આજના YouTube એજ્યુકેશનલ વર્ગની અંદર તમારું સ્વાગત છે। આજે આપણે ધોરણ 6 ની અંદર ગણિત સ્વાધ્યાય 3.3 સંખ્યા સાથે રમત એ જોતા પહેલા આપણે થોડી ચર્ચા કરી લઈએ કે વિભાજ્યતાની ચાવીઓ 2 4 2 3 4 5 6 8 9 10 અને 11 અને જે વિભાજ્યતાની ચાવીઓ વિશે આપણે જોઈ લઈએ। એ જોશું તો તમને સ્વાધ્યાય 3.3 ખબર પડશે। એટલે સૌથી પહેલા આપણે વિભાજ્યતાની ચાવીઓ જોઈએ। સૌથી પહેલા આપણે વિભાજ્યતાની ચાવી 2 ની વિભાજ્યતાની ચાવી એમાં એવું છે કે કોઈ પણ બી સંખ્યા હોય એનો એકમનો અંક 0 2 4 6 8 હોય તો તે સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય છે। જે સંખ્યાનો એકમનો અંક 0 2 4 6 8 હોય તેવી સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય છે। આ ખાસ યાદ રાખવાનું કે જે પણ બી સંખ્યાનો એકમનો અંક 0 2 4 6 કે 8 હોય તે સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય। હવે આપણે 3 ની વિભાજ્યતાની ચાવી જોઈએ। તો કે 3 ની વિભાજ્યતાની ચાવીમાં એવું છે એમાં સંખ્યાના અંકોના સરવાળા માનો કે 525 છે 525 છે તો કે આના અંકોના સરવાળા એટલે કે 5 + 2 + 5 બરાબર 5 ને 5 10 ને 2 12। હવે આ 12 ને જો તમે 3 વડે નિશેષ ભાગી શકો તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે। આ ખાસ યાદ રાખજો કે કોઈ પણ બી જ્યારે 3 ની વિભાજ્યતાની ચાવી આવે ત્યારે કે સંખ્યાના અંકોના સરવાળાને જો 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય। સેમ આ જ રીતના 9 ની વિભાજ્યતાની ચાવી પણ આ જ રીતના છે કે 9 ની પણ વિભાજ્યતાની ચાવી એવી છે કે સંખ્યાના અંકોના સરવાળાને જો 9 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય। 3 ની અને 9 ની આમ તો સરખી જ છે। જે સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય। આ જ રીતના 9 ની આ જેવી રીતના 3 ની એ રીતના આપણે 9 ને લઈશું। 9 આમ તો 4 ની બાકી છે પણ જ્યારે 3 નું આવ્યું છે તો સરખી છે એટલા માટે આપણે લઈ લઈએ કે 9 ની વિભાજ્યતાની ચાવી તો જે સંખ્યાના અંકોના સરવાળાને 9 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય છે। હવે 4 ની 4 ની વિભાજ્યતાની ચાવીમાં એવું છે કે જે સંખ્યાનો એકમ અને દશકના અંકને જો 4 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય છે। માનો કે 526 છે તો આ એકમનો અંક અને દશકનો
આ બંને અંકને જો 4 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. દાખલા તરીકે માનો કે 524 હોય, આને ભાગી શકાતું નથી, તો આપણે અહીંયા એકમનો અંક જોવાનો, ફક્ત એકમનો. ઓકે, 24 ભાગ્યા 4, ઓકે 4 6 24 આ રીતે એકમ અને દશક. અને 8ની વિભાજ્યતાની ચાવીમાં એકમ, દશક અને 100 ત્રણ અંક. 8ની વિભાજ્યતાની ચાવીની અંદર એકમ, દશક અને 100 આ ત્રણ અંકને જો 8 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય. એવી સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. એવી જ રીતના આપણે 8ની વિભાજ્યતાની ચાવી લખીએ. એમાં આવશે એકમ, દશક અને 100. અને સોના સ્થાનના અંકોને જો 8 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 8 વડે નિશેષ ભાગી શકાય. આ 8ની વિભાજ્યતાની ચાવી. હવે આપણે 4 ને 8ની વિભાજ્યતાની જોઈ. હવે આપણે 5 6 હવે 5ની વિભાજ્યતાની ચાવી છે એકદમ સહેલી છે. એ આપણે જોઈએ. જે સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. જે સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. હવે આપણે 6 લઈએ. તો કે 6ની વિભાજ્યતાની ચાવીમાં એવું છે કે જે સંખ્યાને 2 અને 3 વડે ભાગી શકાય તો તે સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય.
હવે આપણે 6 ની વિભાજ્યતાની ચાવીઓ કે જે સંખ્યાને 2 અને 3 વડે નિશેષ ભાગી શકાય તેને 6 વડે નિશેષ ભાગી શકાય. હવે આપણે જોઈએ 10 ની વિભાજ્યતાની. 10 ની વિભાજ્યતાની ચાવીમાં એવું છે કે જે સંખ્યાનો એકમનો અંક ફક્ત 0 હોય તેવી સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય. એકમનો અંક 0 હોવો જોઈએ. હવે આપણે જોઈએ 11 ની વિભાજ્યતાની ચાવી. આમાં એવું છે કે 6235. હવે જુઓ અહીંયાથી આ જે સંખ્યા છે એની જમણી બાજુથી આપણે એકી સંખ્યા મળીએ આ એક અને આ એક. માનો કે 2 + 5 ઓછા અને અહીંયા આવે 6 + 3. અહીંયા આપણે લઈશું 6 + 3 એકી એકી અને બેકી બેકી એકી એકી અને બેકી બેકી ઓછા 2 + 5 બરાબર 9 - 7 બરાબર 2. અહીંયા એવું છે કે એકી અને બેકી સંખ્યાનો તફાવત જો 0 અથવા 11 નો ગુણક હોય તો તે સંખ્યાને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ છીએ. અહીંયા 0 અથવા 11 નો ગુણક જો આવે તે સંખ્યાને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ છીએ. સરવાળાનો ભાગ જો 0 અથવા 11 નો ગુણક હોય તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. मैं तुमने बात करी ये રીતના એકી અંકનો સરવાળો જમણી બાજુથી બેકી અંકનો સરવાળો જો એનો જે તફાવત સરવાળાનો તફાવત જો 0 અથવા 11 નો ગુણક હોય તો તે સંખ્યાના કઈ વડે નિશેષ ભાગી શકીએ. હવે આપણે આગલા વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 3.3 જોઈશું.